દીપક ગજ્જર અને મારી ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, હું છું અત્યારે ફિનલેન્ડમાં અને આ વિડીયોમાં તમને ફિનલેન્ડ વિશે વિગતવાર માહિતી આપતો રહીશ અને આખો વિડીયો જોજો, મજા આવશે. ખરેખર ફિનલેન્ડનું બધું બહુ સારી ઇન્ફોર્મેશન મળશે. આજે 15 તારીખ છે અને હું જાઉં છું અત્યારે તુર્કુ. ઘરેથી નીકળ્યો છું અત્યારે. આ સામે બધા ઘર છે અલગ અલગ, અને આ મારા ઘરથી બહાર નીકળી રોડ ક્રોસ કરું છું. આ રીતે સાઈનબોર્ડ હોય ત્યાંથી નથી રોડ ક્રોસ કરવાનો. અને ચાલવા માટેનો રસ્તો છે, પેલો કારનો રસ્તો છે, સાઈડમાં ચાલે છે સાયકલ, વોકિંગ, હિંચકો, અને આખું કાચનું બહુ સરસ મજાનું બનાવ્યું છે. આ સોસાયટી ખરેખર જોરદાર છે. ઘરની સામે છે અને પેલી સાઈડ આખો બરફ સાફ થાય છે. આ રીતના વાન અહીંયા બહુ જોવા મળે છે, બધી અલગ અલગ કંપનીના. જો આ ઘર પણ બહુ સરસ છે, આખી સોસાયટી જબરદસ્ત છે. કાર પાર્કિંગ ને બધું જોઈ લેવાની એકવાર ક્રોસ કરતા પહેલાં, ત્યાંથી ગાડી આ પણ કોઈ દિવસ જ્યાં સુધી કોઈ વ્યક્તિ પર પસાર થતો હોય ત્યાં સુધી ગાડી આગળ વધે નહીં. આખો દિવસ બરફ સફાઈનું ચાલતું હોય કામ. એટલું બધું બરફમાં બીવાની જરૂર નથી, આમ વાતાવરણ નહીં, વેધરને લીધે યુઝફુલ થઈ જાય આપણે થોડાક સમયમાં. હજી મારા 4 દિવસ જ થયા છે અહીંયા આવ્યો ને, 4-5 દિવસ, પણ સેટ થઈ જવાય, વાંધો નથી. બધું રસ્તામાં આવી એક બે શોપ આવે છે. આઈ થિંક આ ગનની શોપ છે, જોઈ લેશું આપણે અંદર જઈને કઈ રીતના શું થઈ. પછી હન્ટિંગ માટેની સર્વિસ સેન્ટર છે કોઈ પણ વસ્તુનું. બહાર નીકળીએ એટલે થોડુંક ચાલીએ એટલે એક સર્કલ આવે છે. સર્કલમાં અહીંયા તોકમાની કરીને એક બહુ મોટો મોલ છે. અહીંયા કોટી પીઝા કરીને ફ્રેન્ચાઇઝ બહુ બધી છે, સારી ડિમાન્ડ છે. ઘર આજુબાજુમાં 7 નંબરની બસ આવે. તોકમાની છે. અહીંયા રસ્તામાં કોઈ મળે તો હે કહેવાનો રિવાજ છે, એકાબીજાને હાય હેલો કરવાનું, બોલાવવાનું. થેન્ક યુ માટે કિટોસ. લેટર બોક્સ માં એટલે મંડે, પે એટલે શુક્રવાર, લા એટલે શનિવાર, અને સુ એટલે સન્ડે. ટાઈમ લખ્યો છે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યાનું તોકમાની ખુલ્લું રહેશે. તોકમાનીના બે અહીંયા મોલ છે મોટા મોટા, બધા કરતા વસ્તુ લીડલમાં મળે છે. પ્લેટફોર્મ ઉપર આવી ગયા છે, કયાની ના રેલવે પ્લેટફોર્મ ઉપર. અમે આ બ્રિજ ક્રોસ કર્યો, આ દાદર છે અહીંયા, અને દાદરમાં જેવા ઉતરીએ એટલે સીધું આ પ્લેટફોર્મ છે. સામે સ્ટેશન છે, 6-10 નો ટાઈમ છે ખાલી એમને બેસવા માટે.
અને બધી જે ટ્રેન ઊભી રહી આ પ્લેટફોર્મ ઉપર ઊભી રહી, ચડવાનું ઉતરવાનું બધું અહીંયા છે. તમે અહીંયા આવો એટલે તમે તમારા ફ્રેન્ડ સર્કલને બોલાવી રાખજો અથવા અહીંથી એ રીતના વ્યવસ્થા કરીને આવજો. તમે આ કેમ દાદર છે એવી રીતે આમ થોડાક આગળ જાઓ ને તો ત્યાંથી એક્ઝિટ છે, ત્યાંથી તમારે બધો સામાન લેવો કે બધું થઈ શકે એમ છે. અમે એક ડાયરેક્ટ પ્લેટફોર્મે આવી ગયા શોર્ટકટમાં, અમારું પાછળ ઘર છે એટલે. આ મેઇન રેલવે સ્ટેશન, અહીંયા બધા પેસેન્જર ઉતરી અને અહીંથી એક્ઝિટ. આખું ઇન્ફોર્મેશન બોર્ડ છે, ટ્રેન નંબર, શિડ્યુલ, આખું ટાઈમિંગ બધું કરે. અને આ કયાનીનું આખું રેલવે સ્ટેશનનું ઓફિસ છે. આ રીતના ઉપર જે લખેલા છે એ ટ્રેન નંબર છે, લાઈક પહેલાં S66 જે લખેલું છે એ ટ્રેન નંબર છે, એની પછીનો ડિપાર્ચર ટાઈમ છે અને પછી જે એનું મેઇન સ્ટેશન છે ને એ લખેલું છે. અને એક નંબર લખેલું છે એ પ્લેટફોર્મ નંબર લખેલા છે અહીંયા, 1 2 3 4 એવી રીતે છે. અને ડબ્બા માટે નીચે જો ABCD છે, એ પ્લેટફોર્મના પાર્ટેશન છે. તો 1 2 3 4 5 એટલે 4 5 અને 6 છે એ B ઉપર આવશે, 1 2 અને 3 છે એ C ઉપર આવશે. એટલે અહીંયા એવી રીતે C D B અને A. સ્ટેશન વિશે ઇન્ફોર્મેશન આપવા માટે આવ્યા છે. ટ્રેન આવી ગઈ છે અમારી. આ ટેમ્પરેનું રેલવે સ્ટેશન છે, અમે અંડરગ્રાઉન્ડમાં છીએ અત્યારે.
અમારે તુર્કુ જવાનું છે ને અત્યારે ટ્રેન અહીંયા છે જ. આ તુર્કુ નું રેલવે સ્ટેશન છે. અહીંયા કોલ્ડ ડ્રિંક માટેનું છે, ચોકલેટ માટેનું છે. આખું આ તુર્કુ નું રેલવે સ્ટેશન છે. આ તુર્કુ સિટી છે. અમે ફ્રેન્ડ લેવા આવવાના છે તો વેઇટ કરીએ છીએ અમે થોડી વાર. તમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને ફિનલેન્ડ વિશેની કાંઈ પણ માહિતી જોઈતી હોય તો કોમેન્ટમાં લખજો. આવા નવા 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 વિડીયો બનાવતા રહે અને તમે જોતા રહેજો. તો મળીએ પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ અને આવજો.